ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રેક્ટેંગલ શેપ લેશું અને એક પેટર્ન દોરીશું. તો સૌથી પહેલા એક આવી રીતે ચોરસ દોરી લેવાનું છે. ચોરસ દોરાઈ જાય પછી એને આપણે મોટું કરી દઈએ એટલે કે દેખાય. ત્યારબાદ લાઈન ઉપર ક્લિક કરશું અને લાઈનને ડ્રો કરી લેશું અહીંથી વચ્ચોવચ આવી રીતે. ત્યારબાદ વચ્ચે લાઈન ઉપર ક્લિક કરશું અને આવી રીતે બીજી લાઈન ડ્રો કરી લેશું. આટલું થઈ જાય ત્યારબાદ અહીંયા ક્લિક આપી અને અહીંથી આમ ફિલઅપ કરી લેશું. આજે સાઈડ કર્યું એવી જ રીતે બીજી સાઈડ એટલે કે સામેની સાઈડ આવી રીતે ડ્રો કરી લેશું. ત્યારબાદ આપણે જે ઝૂમિંગ કર્યું હતું એને 100% કરી લઈએ એટલે ચિત્ર નાનું થઈ જશે. ત્યારબાદ સિલેક્ટ બટનમાં જશું અને અહીંયા જોઈ લેશું ટ્રાન્સપરન્ટ સિલેક્શનમાં રાઈટની નિશાની છે કે નહીં. જો રાઈટની નિશાની ન હોય તો અહીંયા ક્લિક કરી દો એટલે રાઈટની નિશાની આવી જશે. ત્યારબાદ આ શેપને આપણે સિલેક્ટ કરી લેશું. સિલેક્ટ કર્યા પછી આપણે કોપી કરવાની છે તો Ctrl+C આપો અથવા તો કોપી ઉપર ક્લિક કરો અને પેસ્ટ ઉપર ક્લિક કરો એટલે પેસ્ટ થઈ જશે અને એને આવી રીતે અહીંયા પેસ્ટ કરવાની રહેશે. આટલું થઈ જાય પછી આખું છે આમ સિલેક્ટ કરી અને ફરીથી કોપી ઉપર ક્લિક કરવાનું અને પેસ્ટ ઉપર ક્લિક કરવાનું. હવે જે આ પેસ્ટ કરી છે આ પેસ્ટને આપણે રોટેટ કરવી છે એટલે કે ફ્લિપમાં જઈ અને ફ્લિપ હોરિઝોન્ટલ ઉપર ક્લિક કરો એટલે આ રોટેટ થઈ જશે અને આ રોટેટ થઈ ગયેલી સ્ક્રીનને આપણે અહીંયા આવી રીતે વ્યવસ્થિત ગોઠવીશું. જ્યાં સુધી આમ બંધ બેસતી ન થાય ત્યાં સુધી વ્યવસ્થિત આવી રીતે ગોઠવી દેવાની. હવે જે આ જે સ્ક્રીન બનાવી એને સાઈડમાં લઈ જઈ અને આની એક કોપી લઈ લઈએ. કોપી અને પેસ્ટ એટલે અહીં બાજુમાં આવી જશે પેસ્ટ. હવે આમાં તમને મનગમતા તમારે કલર પૂરવાના છે તો મને તમને જે ગમતો હોય એવો કલર તમે પૂરજો. મને જે ગમતો હોય એ કલર હું મનગમતો એક કલર પૂરું છું. કલર કેવી રીતે પૂરવાના છે જુઓ તો એક ખાનું ખાલી રાખી અને એક ખાનામાં કલર પૂરવાના છે. પહેલા અહીંયા ફિલ વિથ કલર ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા પેલું ખાનું ખાલી રાખી બીજા ખાના પૂરીએ. તમને ગમતા મનગમતા કલર પૂરવાના છે. આવી રીતે એક ખાનું ખાલી રાખી અને એક ખાનામાં કલર પૂરવાના છે. લાઈન ઉપર ક્લિક ન થઈ જવું જોઈએ ને તો કલર છે એ બધામાં પૂરાઈ જશે એટલે લાઈનની બહાર જ આવી રીતે કલર પૂરવાનો રહેશે.
તો થઈ ગયું ને મસ્ત ચિત્ર. આમાં જો તમારે બ્લેક એન્ડ વ્હાઈટ કલર પૂરવો હોય તો પણ તમે બ્લેક એન્ડ વ્હાઈટ કલર પૂરી શકો છો. તો જોઈએ એક બ્લેક એન્ડ વ્હાઈટ કલર પૂરીએ. આખું ચિત્ર છે કેવું લાગશે? બ્લેક એન્ડ વ્હાઈટ. આપણું ચિત્ર છે એ તૈયાર થઈ ગયું છે. થેન્ક યુ.